A12 FRP bypass. चलो वाईफाई कनेक्ट करते हैं. लास्ट वीक में એવું કીધું જો વળી હવે આ સ્ટેટસ કલર ટેસ્ટ કરવામાં લઈ જવાશે ડોક્ટર પાસે ટેસ્ટ થશે ડોક્ટર એવું કે ના કમ્પ્લીટ છે ओपन करते हैं टूल. તો બેન શું પછી તારી પૈમા વાળી વાત જ બનની કોણ જો આઈસા જો આઈસા તો જલ્દી થયો હું अबू नहीं अबू कैसे से अबू तो नहीं भी तो अभी तुम्हारा ही लो हाँ तो पहला छबुनिया भाई तो बच्चे अपने सीरियो तो खेलना था इंग्लैंड के थे इन्हों भाई तो जो ये बेना था जो बेना नचीब खड़ा करती हो इन्हें फिरो जाने इना भाई ना था पर सीरियो ने नहीं आया नहीं गया ये था क्या बच्चे अपने सबूना भाई का इस्माइल आई वाला थे तमें चालू थे तमें लाव चालू थे लो तमें ट्राई मारो तमें लाव थे जैसे अब तो बिला पर फोन कर मैं हमारा फोन को खींच यार आप फोन बजे बिला फोन पर फोन कर व्हाट्सएप पर नहीं आया. आप भी वलिया ने फोन कर से बस यार मुझको वलिया ने बोल कमाई नहीं खेल के था जो वो इधर मैं अच्छी बात की है मेरी जो नहीं ले हवा नहीं है तो मैंने की Not showing. Not sure. ठीक है.
Eta. આપણા 2000 મંદી દેવાના ના છે ને તને 45 में तने 45 में आपे 30 में आपे 70 में आपे ना दे देवाना ડીલ થાય ના હું ના જોઉં પછી Android 11 ठीक है ओपन गैलेक्सी स्टोर નાનીના ફોટા હું તને મોકલું તો ખબર ના આવે તો પછી બરાબર હા વાંધો નહીં થાય ચોક્કસ હે હા તો તારે થઈ જશે એ બાજુ નીકળી જશે જો મારે તો પેલું નહીં ગયું છે મારે થોડી એમાં હવે બીજી છે 11 છે 80 ના પણ એવું છે ને એવું છે ને હું તને મૂકું કે 60,000ની ગાડી લેવાની આ હિસાબથી કે ભાઈ ચાલો આપણે એ કરવાનું ધંધાની બરાબર હવે ક્યારે ટાઈમ લઈને વેચાય ત્યારે 5,000 શોપની અંદર માલ કર્યો હોય તો મહિને 15 આપે એ હિસાબથી હું હવે આ તો પેલું છે કે બહુ છૂટના એમ જ પડી રહેતા હોય ને લેવી હોય તો ચાલે બહુ सैमसंग अकाउंट डाल दे એટલે હું એ નથી ચાલી હોય કોઈ ફોન કરીને તમે વાંચો કે ભાઈ જલ્દી એટલે ફોટા મોકલાવું જો ફોટો મારી જાય હોય પણ હવે એ ભાઈ તો કે અમારી તો કચાની છે પણ તે છતાં તું હું આ રીતના કહીશ કે તે છતાં તું મને ફોટા મોકલી દે પછી મૂકું આ રીતના એની વાત કરીશ એટલે એની વાત કહેવાનો જ છે કે પૂછવાને મારે આપી છે चलो लॉगिन कर लिया हूँ अकाउंट डाउनलोड करता हूँ not working ભાઈબંધો ફોન વાત કરી સંડે એસપી ના હારો એસપી શીખવા હારો થાય ને સભ્યભાઈ હા લેસ્ટર ને નથી એસપીની વાત કરી એ તો ભાઈ ઓળખે ને ભાઈ જેડાયો હતો મારી વાઈફને તો મારો તો એમનો હગો થતો શનિયો એમનો હગો થાય નહીં વાઈફ બાજુની કઈ હગો એમની જોડે આગળ નથી આપણે ઘેર દાવા પી કરી હતી એવા કે ખબર છે ના તમામ પૂછતા રહ્યા તો ભાઈબંધને શું ખબર લાલ શેખ તો પહેરાવે છે કેવું ચાલે
પબ્લિક વાઇટ છે પણ શું Not working. ये भी वर्क कर गया ये। अरे पैसा वो क्या नहीं करे કોંગ્રેસ મારું આ તમારી ખોટી વાતો છે પણ એ કેવું યાર ના હું એવું કે મેરે એમને ઝાડે હું એવું કે ઝાડે લાગે એમને ઝાડે લાગે તો બી તમારી પાસે કરોડો હોય તો એકદમ તમે આજે સારી કરીને કાલે તમારા જમાઈને કે તમારા બનીને કેવી રીતે દઈ રહ્યા કાલે હું તમને 50 લાખ આપું ધંધો કર તમે એવી રીતે કેવી રીતે દઈ દો કરોડો પાટી કે એવી થોડું કોઈ એકદમ આપી દે મારું આ જ વસ્તુ તમે મને કહો જ નહીં કે તમે હારા પાસે એની પાસે અબજો હોય કે આપણા શું કામ થાય એવી થોડું કે એવું તો કોઈ ના બાપ નથી ઓલાદને ચહેરા નથી દેતા બાપ ઓલાદને હકી ઓલાદને સ્ટ્રગલ કરાવે કે ખબર પડે તો પછી હવે એ જે કેવી કોઈ દઈ દે પૈસા કે એટલે ના એના હાલત તમને ખબર એવા તમારી બરાબર અહીંના હાલત એવા પાછા કે ભાઈ આજે ખોઈલી હોય ને લૂંટાઈ જાય તો ઝીરો પર થઈ જાય તો કેવી કોઈ એવી રીતે એકદમ એ કરે છે હજુ જુમ્મા 8 દિવસ કરવી 3-4 મહિના તો સાદી નથી ચાલો 2 વર્ષ થઈ ગયો ભાઈ છોકરી આવીને હજુ 3-4 મહિના તો 6 મહિના તો અહીં થયા જ મત ભાઈ એવું બરાબર એટલે પછી બરાબર છે તમારી વાત કે ગમે તેટલા માણસો હોય હા પિતરાય મોમાં કેવું થાય ને બરાબર आईडी पासवर्ड डालता हूँ। ऐसे 15-20 मिनट बात करेंगे पासवर्ड रॉन्ग है। हाँ जी पैसा थोड़ा दे दिया हाँ ये भाई अब जो नहीं जो सारा औलाद ने જેમ તેમ નથી દેખ્યો તો બની વેરી ને એવી રીતે કેવી કોઈ ના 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 શોપ ખોલવા દે તો શોપ ખોલવા દે તો એને બી બહેરી છોકરો નહીં હોય ચાલ તે પછી 6 દાડા તે શોપ પર કામ કર્યું પછી મને કીધા કાકા પૈસા ને બગો અમે ઘર લેવા પડીએ ને કીધી બેનને મારે પછી એક ભાઈ વેંડા છે પેલો આપે છે ये तीसरी इंडस्ट्री दुकान काम करता मां हगानी वो टोपिया करने બધું વેચી ખાય ને બધા એક નોકરી કરે તો એ તમારો હબત થાય તો અભી કઈ પગાર ના વધારે તો કે મારે તો મારું ફોટો લઈ આવે લોકો સાહેબ પૈસા છે થોડા ઘણા જો તમારું છે ને આ રોજ આપતા પાણી જોબ અગર કે આ લેતા ના અમન થોડું ફાવે અમે કરતા તું ટાઈમે આયા અમે ઘેર આમ તને લઈ હા બધું બોલે તને બધું હવે એટલું ફાવે એટલું પછી મને ડાઉટ અમે કાટ કરી કે પૈસા માર દુકાન લઈ લે પણ નથી હવે તો અમે ચાલ ખરું કામ છે ને અમુક કામ નહીં આ સ્ટોરી દોહી માને બધું દોહીમાં જોઈને જ નહીં કે હું છે નથી ઘર લેવા પર ચાલું બહુ આદા પાડી આ તો એ આ છે ને કીધું મેં પેલા તું દાન ના કરતે આપી ગઈને પછી ભાગ મે હર્ષદી પાડી और करी कोई एना हाई सदर से एना हाई तो मैं कहते के ना તમારી છોકરીની જરૂર છે જરૂર ચાર છોકરા નોકરી કરતો રહો चलो अब लैपटॉप पे चलते हैं। ये बकुड़ा तने है वो तो नहीं पर तो मैं शांति रा अभी ने तब आप जी बड़ी जनी कई कोई बूचेरी दुकान है मैंने आ गोशनी A12 गूगल पे मिल जाएगा फ्री में। नहीं आया फिर अगर ऐसा मैं नंबर दे दूं आपको नहीं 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 पड़ेगा दूसरा ढूंढ लो तो नीचे चाहिए
ये वही प्रॉब्लम है, वो नहीं सैमसंग में जो लेकर आया था मैं, टैबलेट नहीं लाया था, सेम प्रॉब्लम। बैटरी पे लगा के देखा, बैटरी का मसला नहीं है। ठीक है, देखते नहीं पता शायद उसकी रेंज नहीं होती। FRP बाईपास, एंड्रॉयड में जाके आपको सीधी FRP बाईपास ADB मोड में ऐसा नहीं है, सीधे बात कर लो, आपसे जो बेस हो सके बात कर लो। कि आप अलाउ पहले करो देख एक लो, बार यहाँ पे। फिर अगर मेरे से कुछ होगा तो मैं कर दूंगा, आपसे हो सकता है तो फिर बात कर लेना, फिर कर लेना। मैं आपको व्हाट्सएप करना उसका तो पहले दिखा, पहले फोन पे बता दो कि पहले आप देख लो गाड़ी, जिसको भी दिखाने उसको दिखा दो, फिर प्राइस से अगर मेरे से क्या बेस्ट होगी फिर ऐसे बात कर लो। तो अगर बंदा देखे तो उसके दिमाग में भी लाइव देखे। इंडिया वाला है, मेरा फ्रेंड ही है वो, उसके वो मैंने बताया उसके लिए। तो आप मैं आपका नंबर भी व्हाट्सएप कर दूंगा। इसके पास वो ग्रेडी वगैरह टाइप की गाड़ी है? नहीं। तो आप बेफिक्र उसको फोन करो, तो वो हाफिज जी ने मेरे को अपना नंबर दिया, आप गाड़ी देखने का बोल रहे थे। ठीक है यार। तो अगर वो पूछेंगे भी कि एक्सीडेंट है क्या है, तो बोल लो कि आप मेरे फेस टू फेस बात करो, जो भी है जो मेरे को पता है वो मैं बता दूंगा, और आप जिसको भी दिखाना चाहते हो उसको दिखा के कंफर्म कर लेना। तो कल ये ना हुआ कि तूने मेरे को ये बताया कि ये एक्सीडेंट नहीं है, ये नहीं है, सीधी बात कर ले। ओके ये भी थोड़ा नाटक करेगा, हाँ इसके बाद सीधा हो जाएगा। या हो जाता है भेज देते। હા ના હું પંચા આપી કારણ કે મારી એરિયામાં ઘર જોયું પેલા ગાથેન્દ્ર ને ઓ પાછા સીપીએસ ઓય પેલો ત્યાં ધાણો છે ઈનો આપણે નારિયાળીનો ત્યાંથી ઘેર ગયા સલી મતલબ સલી ये होमबीट गर्ल છે મસ્જિદ ને હોમબીટ ના મશીની જોડે જોડવાનું કરે મશીની જોડે લોકલ લેડે એટલે તેની જોડે જોડું ઘર છે એ 16 લાખ કે जो ये था तो स्टील थाली है અરે બધી બહેનોને લઈને આવ્યા હતા કાલે થી ગયા બહેનો તો જો સલી તો 16 લાખ છે પેલો સલી મેદાન वो ऐसा चाहो या सभी लोग ये बच्चा मैं उसने के बात में मुझे बताया कि चलो तुम्हें दवा वाली से आओ बता दो बाहर लेके बोलता हूं तो गांव में गोटे हुआ तो પછી હું મારી છે ये जगह सही बात है वो एक रूम છે ને 4 घर में रूम છે ને પાછળ એક બે મોડ नहीं एक घर तमन के कितना है एक दो कौन रूम से हां एक आगे मोटर लाउंज ने अच्छा सिटिंग आपको ये છે ગેસ જેવું છે ખુલ્લું છે ને हां हां जो हमारा वो जो रहता ना पहले रीस्टार्ट किया हूँ, तीनों बटन दबा के। આપણે जी सिपा दिखाया अभी पीछे આથી બરાબર ये बाजू में मको हां ये भी थोड़ी देर में ને આથી બરાબર એટલે પછી કાલે એ તો ये घर તમારે પછી એ છે घर हार જોયું નથી બહારથી એટલે એનો ઓનર નથી હા પણ ઘર અંદરથી બહુ હાર એવું પણ પેલું કહો તો તમને બહારથી ખ્યાલ આવ્યો હોય યાર હા નદી ગ્રીલ તમારે ખુલ્લું પાછળ જગ્યા એવી આવતી હોય હા એવું છે હવે આમાં અંદર નથી ગયા પણ કીધું તો અમે અંદર જઈને આવ્યા હતા પણ કોઈને તો ये थोड़ी देर करेगा, આ ઘર બહુ સારું છે પછી આ આપણે માગવા ये बहुत है ना, थोड़ी देर नाटक करता है, हो जाता है। चलो, थैंक यू फॉर वॉचिंग। सब आपको समझ में आ गया होएगा, ड्राइवर मसला करे लॉन्च अगर शो ना करे तो क्या करना है, कैसे उसे सॉल्व करना है। चलो, थैंक यू फॉर वॉचिंग, लाइक सब्सक्राइब नेवर फॉरगेट।